નમસ્તે મિત્રો, હવામાન ટીવી ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું। તો આજના સમાચારમાં વાત કરવાની છે મોચા નામનું જે નવું વાવાઝોડું આવી રહ્યું છે તેમના વિશે અને ગુજરાતમાં વરસાદ પડવાની કેટલી સંભાવનાઓ દેખાઈ રહી છે આવનારા દિવસોની અંદર તેમના વિશે। તો મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને દરેક વરસાદના અને વાવાઝોડાના સમાચાર તમને મળી જાય। તો મિત્રો વિડીયોને શરૂ કરીએ તો મિત્રો મોચા નામનું વાવાઝોડું અત્યારે ગુજરાતમાં ખૂબ જ મોટી વાત અત્યારે બધા કરી રહ્યા છે અને દરેક ન્યૂઝ ચેનલમાં તમે સાંભળતા જશો કે આ મોચા નામનું વાવાઝોડું ગુજરાતમાં ત્રાટકી શકે છે અને આ તારીખે આવશે, ઓલી તારીખે આવશે। પરંતુ મિત્રો મોચા નામના વાવાઝોડાની સાચી હકીકત હું તમને આજના વિડીયોમાં જણાવું તો મિત્રો આ વાવાઝોડું 9 અને 10 તારીખે રૌદ્ર સ્વરૂપ ધારણ કરવાનું છે, આવનારી 9, 10 અને 11 તારીખે। પરંતુ મિત્રો આ રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને આ વાવાઝોડું છે તે મિત્રો બાંગ્લાદેશ, યમન અને મ્યાનમાર તરફના વિસ્તારોમાં જશે, કારણ કે મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીની અંદર સક્રિય બન્યું છે અને કેટલાક મિત્રો કહી રહ્યા છે કે ગુજરાતમાં આ વાવાઝોડું આમ કરશે તેમ કરશે, પરંતુ મિત્રો એવું કશું થવાનું નથી, કારણ કે આ વાવાઝોડું છે તે ગુજરાતથી ઘણું આગું છે અને જેથી કરીને આ વાવાઝોડાની અસર થશે તો પણ આસપાસના વિસ્તારમાં અને ભારતની અંદર મિત્રો જોઈએ તો બિહાર છે, પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે જેવા રાજ્યોની અંદર મિત્રો અસર થશે કે જે બંગાળની ખાડીને નજીક રહેલા છે। ગુજરાતથી આ મિત્રો આ વાવાઝોડાની લગભગ 3000 કિલોમીટર દૂર છે, તો મિત્રો આ વાવાઝોડું ગુજરાતમાં કોઈ પણ અસર નહીં દર્શાવે। પરંતુ મિત્રો જો ત્યાં વધારે વાવાઝોડું આવશે એ બાજુના વિસ્તારમાં તો ગુજરાતની અંદર માત્ર ખાલી માવઠા પડી શકે છે અને વરસાદ થઈ શકે છે, બાકી વાવાઝોડાની કોઈ તીવ્ર અસર ગુજરાતમાં નહીં જોવા મળે। પરંતુ મિત્રો આ વરસાદ અને માવઠા જે છે તે મિત્રો હવામાનમાં જો પરિવર્તન આવશે તો થશે અને તે પણ મિત્રો 12 અને 13 તારીખના રોજ જે છે તે મિત્રો ગુજરાતમાં આવી મિત્રો જે છે તે મિત્રો બાબત બની શકે છે। અને મિત્રો અત્યારે જ આ વાવાઝોડાની જે દિશા છે તે મ્યાનમાર તરફ દેખાઈ રહી છે, એટલે કે મિત્રો મ્યાનમાર જે દેશ આવેલો છે તે બાજુ અત્યારે વાવાઝોડું જઈ શકે તેવી દિશા તેમની છે। પરંતુ મિત્રો આવનારા સમયમાં આ વાવાઝોડું જે છે તે મિત્રો દિશા બદલી શકે છે। જો તેમની દિશા ભારત તરફની રહી તો મિત્રો ભારતના જે પાસે રહેલા જે રાજ્યો છે ઓડિશા અને પશ્ચિમ બંગાળ જેવા, ત્યાં વાવાઝોડું જશે અને એ બાજુની આપણા ભારત બાજુની દિશા રહેશે તો જ ગુજરાતમાં માવઠું આવશે અને મિત્રો વરસાદ પડશે આ વાવાઝોડાના લીધે। પરંતુ વાવાઝોડા જેવી તીવ્ર અસર ગુજરાતમાં જોવા નહીં મળે અને જો મિત્રો મ્યાનમાર તરફ આની દિશા રહી અને ભારત તરફ ન જોવા મળી તો મિત્રો ગુજરાતમાં વરસાદ અને માવઠા પણ નહીં પડે। પરંતુ મિત્રો આવનારા વિડીયોમાં અમે તમને જણાવશું કે આ વાવાઝોડાની દિશા કઈ બાજુ રહેલી છે અને ગુજરાત બાજુ ક્યારે આવશે અને મિત્રો આવશે તો પણ કેટલીક અસર છે, શું અસર જોવા મળશે તે પણ હું તમને આવનારા સમયની અંદર જણાવી આપીશ। તો મિત્રો આવા જો તમે માવઠાના હવામાનના સમાચાર મેળવવા માંગતા હોય રોજે રોજના તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને રોજના તમને સમાચાર હવામાનના આપતો રહીશ। તો મિત્રો હું મળીશ આવતીકાલે તમને એક નવા માવઠાના અને હવામાનના સમાચાર સાથે। ત્યાં સુધી મિત્રો મને રજા આપશો, ધન્યવાદ, જય માતાજી।